વેલકમ ટુ રમીલાસ કુકિંગ। અવનવી વાનગી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। આજે બનાવશું મોતીચૂરના લાડુ। મોતીચૂરના લાડુ બનાવવા માટે 1 કપ ચણાનો લોટ લીધેલો છે, તેને ચાળણીથી ચાળી લઈશું। બેટર તૈયાર કરવા માટે 1.5 કપ પાણીનો ઉપયોગ કરેલો છે। બેટરને 2 થી 3 મિનિટ એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું। બુંદી બનાવવા માટે ચારાના મદદથી બુંદી પાડી લીધેલી છે। લેવા લીધી છે તો એમાં 1 ચપટી ફૂડ કલર ઉમેરેલો છે। તે પછી તેમાં ક્રશ કરેલો ભૂકો ઉમેરી અને 1 ચમચી ઘી ઉમેરેલું છે। તો પછી તેને મિક્સ કરીને લાડુ વાળી લઈશું। તો લાડુ આપણા તૈયાર છે। જો મારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો।